નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમને જે રિવિઝન માટે જ્ઞાનસેતુ આપવામાં આવેલ છે એમાં આજના વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય તમારો જે અંગ્રેજી છે એની એક્ટિવિટી 16 અને 17 બે જોવાના છે, એટલે આપણી બધી એક્ટિવિટી પૂરી થઈ જાય બરોબર. તો પહેલું 16મું શું છે? તો કે ક્લાસિફિકેશન. કે મિત્રો, તમે વિજ્ઞાનના વિષયમાં ઘણી વાર વર્ગીકરણની પ્રવૃત્તિઓ કરી હોય છે. હવે ક્લાસિફિકેશન એટલે શું? તો કે બીજું કંઈ નહીં પરંતુ વર્ગીકરણ. વર્ગીકરણ એટલે કે એક સરખી લાગતી અથવા એક જ પ્રકારની વસ્તુઓ, વ્યક્તિઓ અને પદાર્થને અલગ અલગ કરવાની પ્રક્રિયા. વર્ગીકરણ કરવું, સરખું દેખાઈને રાખવાનું, નોખું દેખાઈને ફેંકી દેવાનું બરોબર. ચાલો આપણે વર્ગીકરણ કરીએ. એ પહેલાં તમને જણાવી દો કે તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં રહેલા બેલ આઇકન દબાવી દો, જેથી કરીને તમારા ધોરણની કોઈ નોટિફિકેશન આવે તરત તમને મળતી રહે બરોબર. ચાલો હવે એક્ટિવિટી શું કરવાની છે? તો કે ઓડ વન આઉટ, કે જે અલગ પડતું હોય એને બહાર કાઢો. હવે મેંગો, બ્રિંજલ, એપલ ને ઓરેન્જ. તો કે મેંગો, એપલ ને ઓરેન્જ છે 3 ફ્રૂટ છે, અને બ્રિંજલ જે છે એ વેજીટેબલ, રીંગણા થઈ ગયા બરાબર. વેજીટેબલ છે એટલે અલગ પડશે. પછી બ્લુ, બ્લેક, વ્હાઇટ કલર આપ્યો છે, ડોગ છે અલગ પડે. પછી પોટેટો, ઓનિયન, ટોમેટો અને બનાના અલગ પડે. 3 વેજીટેબલ થયા અને 1 ફ્રૂટ થયું. પેરોટ, ફાધર, મધર, સિસ્ટર, એ આપણે રિલેશન થયા, પેરોટ એટલે પોપટ થઈ ગયું બરોબર. ચાલો એટલે એ અલગ પડે. જે અલગ પડે એની ઉપર રાઉન્ડ કર્યા જ છે. પછી 5મું છે હેપી, એંગ્રી, સેટ, 3 ભાવ છે અને સ્કૂલ લીધો, વસ્તુ સ્થળ થઈ ગયું એટલે એ અલગ પડશે બરોબર. ચાલો હવે આપેલ શબ્દનો યોગ્ય ખાનામાં મૂકીને કોઠો પૂર્ણ છે. હવે કઈ એમાંથી વસ્તુ એવી છે, કઈ પદાર્થ એવો છે બરોબર, કયો તહેવાર છે, વિન્ટરમાં આવે, સમરમાં આવે, મોન્સૂનમાં, અલગ અલગ આપણે પાડવાના છે. ચાલો તો પાડી દીધા છે. તો કે વિન્ટરમાં કયા ફ્રૂટ ખાઈ? તો કે ગોવા, ગ્રેપ્સ, બનાના અને એપલ. પછી વેજીટેબલમાં તો કે કેબજ, પછી બ્રિંજલ, પછી કોલીફ્લાવર, કેરોટ અને પોટેટો. ફેસ્ટિવલ ક્યાં ક્યાં આવે વિન્ટરમાં, શિયાળામાં? તો કે ભાઈ ઉત્તરાયણ આવે, દિવાળી આવે, હોળી અને ક્રિસમસ બરોબર. પછી યુઝફુલ થિંગ, આપણે શિયાળામાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી? તો કે સ્વેટરનો કરી, સ્કાર્ફનો કરી અને હીટરનો ઉપયોગ કરી. પછી ઉનાળો આવે, ચાલો ઉનાળામાં કઈ કયા ફ્રૂટ ખાય? તો કે વોટરમેલન, તરબૂજ અત્યારે ખાતા જશે બધાએ, સુગર કેન, શેરડીનો રસ પીતા જશો બધા, અને મેંગો એટલે કે આ કેરી બધા ખાતા જશો, મૂકતા નહીં હોય બરોબર. પછી વેજીટેબલમાં તો કે લેડીઝ ફિંગર ખાઈએ. પછી આમાં અમુક બાકી હોય તો તમારે કોમેન્ટ કરવાનું કે સાહેબ આમાં સમરમાં આ પણ આવે, આ પણ આવે, તો ખાસ કોમેન્ટ કરવાનું, તમારા માટે બાકી રાખ્યું છે એમાં બરોબર. ફેસ્ટિવલ કયો? તો કે જન્માષ્ટમી આવે સમરમાં, ઉનાળામાં બરોબર. પછી કયો કઈ વસ્તુ ઉપયોગ કરી? તો કે ફેન, પછી ગોગલ્સ અને એર કન્ડિશન બરોબર, એસીનો ઉપયોગ કરતા હોય ને ગરમી બહુ થઈ જાય આપણે. પછી મોન્સૂન, ચાલો ચોમાસામાં કઈ કઈ આપણે વસ્તુઓ ખાઈએ ફ્રૂટ? તો કે જાંબુ ખાઈ. પછી વેજીટેબલમાં તો કે ઓનિયન ખાઈ. કયો તહેવાર આવે? તો કે રક્ષાબંધન આવે. અને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરી? તો કે અમ્બ્રેલા અને રેનકોટ, છત્રી અને રેનકોટનો ઉપયોગ કરી બરોબર. તો આમાંથી વસ્તુ બાકી છે, ફ્રૂટ કયું આવે, પછી વેજીટેબલ કયું આવે, ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં બરોબર. ચાલો હવે ત્યારબાદ તમને ફાર્મર ને ગાર્ડનર અને ટેલર તમને તેમના મિક્સ પ્રોગ્રામ આપી દીધા છે, આપણે એને અલગ અલગ કરવાના છે. ચાલો ફાર્મરમાં શું આવશે? તો કે પ્લાવ ધ ફિલ્ડ, પછી એટલે હળ હાકે, પછી સ્પ્રિંકલ નેસેસરીઝ, જે પાર્ટિકલ્સ હોય ઓન ધ ફાર્મ બરોબર. પછી સોઝ ધ સીડ, બી વાવે છે અને ગેટ અ ગુડ ક્રોપ, અને સારો એવો પાક મેળવે છે. ગાર્ડનર શું કરે? તો કે મેક અ બ્યુટિફુલ ગાર્ડન બનાવે છે. આમાંથી બીજા વાક્ય આવે તમારે લખી નાખવાના બરોબર. ટેલર શું કરે? તો કે મેઝ્યોર ધ ક્લોથ, કટ ધ ક્લોથ, પછી ઇન્ટુ મેની શેપ બરોબર, કપડાને મેની શેપમાં કાપે. પછી અટ્રેક્ટ મેની કસ્ટમર વિથ ફેશનેબલ ક્લોથ બરોબર, ઘણા બધા લોકોને આકર્ષે. ઉપરથી જ લખે છે આપણે, કંઈ બીજા અલગ પૈડા નથી બરોબર. તો ખાસ તમારે જોઈ લેવાનું છે બરોબર. ચાલો ત્યારબાદ આપણે આગળ વધીએ. તો 17મી એક્ટિવિટી 16મી પૂરી થઈ ગઈ. 17મી એક્ટિવિટીમાં શું છે? તો કે પિક્ચર ડિસ્ક્રિપ્શન, પિક્ચર વાંચીએ ને આપણે લખવાનું એના વિશે. તો કે પિક્ચર ડિસ્ક્રિપ્શન લખું તો કે ચિત્ર વર્ણન, એ પણ અર્થગ્રહણનો જ એક પ્રકાર છે, જ્યાં તમારે આપેલ ચિત્રનું ધ્યાનપૂર્વક અવલોકન કરી અને પ્રશ્નોના જવાબ આપવાના થાય. પિક્ચર ડિસ્ક્રિપ્શન એટલે કે ચિત્ર વર્ણન. પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં તમે ધેર ઇઝ અને ધેર આર ને ઇટ હેઝનો ઉપયોગ કરીને સરળતાથી પિક્ચર ડિસ્ક્રાઇબ કરી શકો છો. હવે ચિત્રમાં શું દેખાય છે? તો કે બર્થડે વાળું છે, ભાઈ ઊભો છે, ગિફ્ટ આપે છે, બહુ ખુશ છે, બર્થડે ઉજવે છે બરોબર. ચાલો જોઈએ. કે ધેર ઇઝ અ પિક્ચર ઓફ બર્થડે, મેની પીપલ સેલિબ્રેટેડ ધ બર્થડે, અ બોય ગીવ ગિફ્ટ ટુ ધ બર્થડે બોય, બર્થડે બોય ઇઝ લુકિંગ વેરી હેપી બરોબર. આપણે દેખાતું લખી નાખ્યું. તમે બીજા પણ વાક્ય ઘણા બધા લખી શકો. ધેર ઇઝ અ પિક્ચર ને ધેર ઇઝ અ બર્થડે પિક્ચર ને ધેર ઇઝ અ પિક્ચર ઇન મેની પીપલ તમે લખી શકો, કોઈ ના પાડી શકે નહીં બરોબર. બધા અલગ અલગ પ્રકારે વાક્ય તમે ઘણા બધા આમાંથી લખી શકો છો બરોબર. પછી બર્થડે, ફ્રેન્ડ ને કેક ને કેપ ને ટેબલ ને ગિફ્ટ ને હેપી ના શબ્દનો ઉપયોગ કરવાનો છે આપણે બરોબર. એ પણ તમે કરી શકો છો. હવે લુક એટ ધ પિક્ચર, ધ પિક્ચર ટેલ અસ અ સ્ટોરી, પુટ ધ કરેક્ટ નંબર અંડર ધ પ્રોપર પિક્ચર એન્ડ ફીલ ધ બ્લેન્ક બરોબર. આમાં નંબર મૂકવાના છે, નંબર તમારા માટે બાકી રેખા છે. પહેલો નંબર કયો આવે, બીજો નંબર કયો આવે? તો કે ભાઈ જો ચકલી હોય બરોબર, એને લાગી ગયો પહેલો નંબર આવે, એને સાજા કરવા લઈ જાય, પછી એને ખબર આવે જો સાજા કરે છે ઉપર બીજો નંબર આવે, પછી એને ખબર આવે ત્રીજો નંબર આવે, સાળ સંભાળ રાખે બરોબર, પછી એને ઉડાડી મૂકે સાજું થઈ જાય એટલે, અને પછી ચોથો નંબર છેલ્લો નંબર કયો હોય? તો કે એની માં ભેગું એવું હોય એનો છેલ્લો નંબર બરોબર. ચાલો નંબર આપી દેજો. હવે જોવાનું આપણે, અ ગર્લ સો વન્ડરફુલ બર્ડ, વોન્ડેડ બર્ડ વન્ડરફુલ ની વોન્ડેડ બર્ડ, લાગ્યું હોય એવું બર્ડ. સી ગેવ ટ્રીટમેન્ટ ટુ ધ બર્ડ, સી લુક ટુક કેર ઓફ ધેટ બર્ડ, આફ્ટર સમ ડેસ સી સેટ ધ બર્ડ ફ્રી,
શી વેન્ટ ટુ હોમ એન્ડ સોડ ધ બર્ડ વિથ હર મધર ધ બર્ડ ફ્લ્યુ અવે ઇન ધ સ્કાય. બરાબર. ચાલો હવે ત્યારબાદ આપણે ગ્રાફ સ્ટડી કરવાનો છે અને આપણે સેન્ટેન્સ આપેલા છે ટ્રુ અને ફોલ્સ કહેવાના છે. જે ઘાટી લાઈન છે એ શું દર્શાવે છે? પોપ્યુલેશન દર્શાવે છે, સોરી પોલ્યુશન દર્શાવે છે, એટલે કે પ્રદૂષણ દર્શાવે છે. અને જે આછી લાઈન દેખાય છે તમને એ પોપ્યુલેશન એટલે કે કેટલી પોપ્યુલેશન છે દર્શાવે છે. બરાબર, 2005માં. ચાલો આપણે હવે એના પરથી વાક્યનો જવાબ આપવાના છે કે કોલકાતા ઇઝ ધ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ. કોલકાતા ક્યાં ગયું? તો કે એની પોલ્યુટેડ, જો પોલ્યુટેડ કેટલું છે તો કોલકાતા છે એ ખોટું છે, દિલ્હી સૌથી વધારે છે. ત્યાં શું આવશે વાક્ય? ફોલ્સ આવશે. બરાબર, ચાલો એક જ છે. પછી છે ટોક્યો એન્ડ ન્યુયોર્ક આર મોર પોલ્યુટેડ બટ લેસ પોપ્યુલેટ સિટીઝ, તો એમાં શું આવશે? ફોલ્સ આવશે. બરાબર. ત્યારબાદ ત્રીજું છે કે કેરિયો ઇઝ ધ સેકન્ડ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ. કે કેરિયો છે એ બીજું નંબરનું છે પોલ્યુટેડ શહેર છે. બરાબર, તો ચાલો જોવો એનો ગ્રાફ. તો કે હા, દિલ્હી પછી એનો નંબર આવે છે પોલ્યુટેડમાં. બરાબર, ચાલો તો એ વાક્ય કેવું છે? સાચું છે. પછી છે કે તિનજિન સિટી ઇઝ લોકેટેડ ઇન ચાઇના કન્ટ્રી, તે વાક્ય કેવું છે? ચોથું, તો કે ભાઈ ટ્રુ છે. બરાબર. પછી પાંચમું છે કે લંડન ઇઝ મોર પોલ્યુટેડ ધેન ટોક્યો, ટોક્યો કરતાં લંડન વધારે પોલ્યુટેડ છે, એ વાક્ય કેવું છે? ફોલ્સ, એટલે ખોટું છે. બરાબર. દિલ્હી ઇઝ ધ મોસ્ટ પોલ્યુટેડ સિટી ઇન ધ વર્લ્ડ, તો એ વાક્ય કેવું છે? ટ્રુ, સાચું છે, આપણે ખબર જ છે. બરાબર, ચાલો ત્યારબાદ છે કે મેક્સિકો સિટી હેઝ લેસ પોલ્યુશન બટ હેઝ મોર પોપ્યુલેશન, તો વાક્ય કેવું છે? ટ્રુ, સાચું છે. આઠમું, કેરિયો ઇઝ મોર પોલ્યુટેડ ધેન કોલકાતા બટ લેસ પોલ્યુટેડ ધેન દિલ્હી, તો વાક્ય કેવું છે? સાચું છે. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે બધી પ્રવૃત્તિ હતી એ અહીંયા પૂરી થઈ ગઈ. તો આવી રીતે તમારી બધા ધોરણની અને બધા વિષયની પ્રવૃત્તિ છે સમજૂતી સાથે અપલોડ થઈ જ ગઈ છે. તો તમારે જોવાની બાકી હોય, સમજવાની બાકી હોય તો ખાસ જોઈ લેજો અને સમજી લેજો. અને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો જેથી એ પણ સમજૂતી સાથે લખી શકે. અને તમે જો ચેનલમાં હજી નવા હો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં રહેલા બેલ આઇકન દબાવી દો જેથી કરીને જેવી કોઈ નોટિફિકેશન આવે તમારા ધોરણની, બરાબર, તમને મળતી રહે. તો આવજો વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.